નમસ્કાર મિત્રો, વેલકમ ટુ કહાનિયા. આજના આપણા વાચક છે રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા. હા, આ એ જ રવિન્દ્રસિંહ જાડેજા છે કે જે આપણી ભારતીય ક્રિકેટ ટીમમાંથી ઘણી બધી મેચો રમી ચૂક્યા છે અને હાલમાં રમે પણ છે. અને રીવાબા વિશે વાત કરું તો ખરેખર એક વખત મળવા જેવા માણસ છે. તેઓએ મિકેનિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ પૂર્ણ કરેલ છે. સાથે સાથે તેમની જો સોશિયલ એક્ટિવિટી વિશે વાત કરું તો તેઓ શ્રી માતૃભક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના એક મેનેજિંગ ટ્રસ્ટી તરીકે કાર્યરત છે અને આ સિવાય પણ ઘણી બધી સોશિયલ એક્ટિવિટી સાથે તેઓ જોડાયેલા છે અને હાલમાં તેઓ બીજેપીના અગ્રણી છે. તો આવા વ્યક્તિ જ્યારે આપણી કહાનીયા યુટ્યુબ ચેનલમાંથી બક્ષી સાહેબનો લેખ વાંચવા આવતી હોય તો ખરેખર મજા પડી જાય. તો માણીએ રીવાબાના અવાજમાં ચંદ્રકાંત બક્ષીના લેખને. હેલો ફ્રેન્ડ્સ, કહાનીયા શરૂ કરતા પહેલા બક્ષી સાહેબ સાથેની મારી સ્પેશિયલ મેમરીઝ કહી શકાય એ હું અહીં શેર કરવા ઈચ્છીશ. મારું નામ બધાને ખબર છે, બટ બિહાઇન્ડ સ્ટોરીઝ કે બિહાઇન્ડ બેક સ્ટેજ એ નામ રાખવા પાછળનો હેતુ ક્યાંક ને ક્યાંક મારા ફેમિલી મેમ્બર્સ, બક્ષી સાહેબ સાથેનું એમનું કનેક્શન અને એક એડમાયરેશન અને એક લાગણી, એ બહુ મહત્ત્વનો રોલ ભજવ્યો હતો. અને બક્ષી સાહેબના દીકરીનું અને વન ઓફ મારા ગ્રેટેસ્ટ ફ્રેન્ડ રીવાબેન છે એમના નામ ઉપરથી જ મારું નામ રાખવામાં આવ્યું હતું. તો આ છે મારી સ્પેશિયલ મેમરી કે જે બક્ષી સાહેબને હું ડેડિકેટ કરું છું, અને મારું નામ સ્પેશિયલી રીવા એ પણ એમના લીધે જ અને ક્યાંક ને ક્યાંક એમના કારણે જ રાખવામાં આવ્યું હતું. હવે આપણે શરૂ કરીશું સ્ત્રી વિશે. બહુ બધું કહેવાયું છે અને બહુ બધું કહેવામાં આવે પણ છે, પણ ખાસ કરીને બક્ષી સાહેબના વ્યૂઝ એક સ્ત્રી વિશે કંઈક અલગ, કંઈક ખાસ અને કંઈક આગવી રીતે રજૂ થાય છે. તો શરૂ કરીએ આજની કહાની. સ્ત્રીનું અનુકૂલન, એક જિંદગી ઉતારવી અને બીજી જિંદગી પહેરી લેવી. ધીરે ધીરે આધુનિક વિજ્ઞાનને સમજ પડતી જાય છે કે નરના મગજ અને માદાના મગજની વિચાર કરવાની રીત જુદી છે. આપણા બાપ દાદાઓને કદાચ આ વાતની ખબર હતી, પણ એ પુરુષ કેન્દ્રી સમાજમાં સ્ત્રી એક સોદો કે વસ્તુ કે પદાર્થ હતી. નામર્દ હિન્દુ મર્દોની મર્દાઈ એમની મૂછો સુધી સીમિત હતી. એટલે આ પ્રકારની જગન્ય કહેવતો ચાલતી હતી, સ્ત્રીની બુદ્ધિ પગની પાનીએ. હવે સ્ત્રીના અસ્તિત્વનો મનુષ્ય જાતિના અંતરંગ અર્ધાંગ તરીકે અભ્યાસ થતો જાય છે અને સાથે સાથે ઘણી વાતો પણ સમજાતી જાય છે. દૈનિક પત્ર યુએસએ ટુડેમાં બાર્બરા રેનોલ્ડ્સ નામની કટાર લેખિકા ગેલ શીહી નામની અભ્યાસીના પુસ્તક પેસેજીસની સમીક્ષા આપતા અવતરણ ટાંકે છે, July 17, 1995. 9 વર્ષની છોકરીઓને સ્તનો ઉભરાવવા માંડ્યા છે. 40 ઉપરની સ્ત્રીઓ ગર્ભવતી થવાનું આયોજન કરે છે. સ્ત્રીની આયુ મર્યાદા વધી ગઈ છે. કેન્સર કે હૃદયરોગ ન આવ્યા હોય તો મરવું જરા કઠિન બની ગયું છે. સ્ત્રીઓ લાંબુ જીવે છે. સ્ત્રી લગ્ન કરે છે ત્યારે પુરુષથી સરેરાશ 5 વર્ષ નાની હોય છે અને એનું આયુષ્ય એના પતિ કરતા 10 વર્ષ મોટું હોય છે. 75, 80, 90% પત્નીઓને વિધવા થવાનું સૌભાગ્ય એમના જીવનમાં પ્રાપ્ત થશે જ એવું અનુમાન છે. વૈધવ્ય પાછલી ઉંમરમાં મુક્તિના વર્ષો છે. સ્ત્રી ખરેખર સ્વતંત્ર કમથી કમ આપણા મધ્યવિત્તીય સમાજોમાં ત્યારે જ બને છે જ્યારે પતિ હોતો નથી. પરિવાર અને સમાજનો આદર મળે છે. ધનની અને પ્રવાસની છૂટ રહે છે. હવે જગત વિધવાને એના અસ્તિત્વની પૂરી જવાબદારી સોંપીને દૂર ખસી જાય છે અને સ્ત્રી કેટલું જીવે છે. યુનો અને વિશ્વ બેંક દ્વારા એશિયાના દેશોમાં સ્ત્રી અને પુરુષના સરેરાશ આયુષ્યના આંકડા પ્રગટ થયા છે, જે સૂચક છે. જે દેશો આર્થિક વિકાસ કરીને આગળ નીકળી ગયા છે ત્યાં સ્ત્રી અને પુરુષ કરતા આયુષ્યનો ફર્ક 5, 6, 7 વર્ષો છે. એટલે કે સ્ત્રીનું અપેક્ષિત આયુષ્ય પુરુષ કરતા આટલું બધું વધારે છે. જે દેશો હજી વિકાસશીલ છે ત્યાં આ તફાવત 1.5 વર્ષોનો થઈ જાય છે. આનો નિષ્કર્ષ શું કાઢવો? જે દેશો અતિવિકસિત છે ત્યાં તણાવ પુરુષને મારી નાખે છે અને સુવિધાઓ અને સુરક્ષા સ્ત્રીને લાંબુ જીવન આપે છે. જે દેશો હજી વિકાસશીલ છે ત્યાં મજૂરીને લીધે સ્ત્રીની જિંદગી પુરુષની જિંદગી જેટલી જ ટૂંકી થઈ જાય છે. થોડા આંકડા
હોંગકોંગ પુરુષ 77 વર્ષ, સ્ત્રી 84 વર્ષ, જાપાન 76 વર્ષ, 82 વર્ષ, સિંગાપોર 73 વર્ષ અને 79 વર્ષ, દક્ષિણ કોરિયા 67 અને 74 વર્ષ, તાઇવાન 72 અને 79 વર્ષ. આની સામે હિન્દુસ્તાનના ઉપખંડની અને અન્ય વિકાસશીલ દેશોની સ્ત્રીઓ પુરુષની અપેક્ષા કરતાં કેટલું છે, કેટલું જીવે છે? થોડા આંકડા. બાંગ્લાદેશ 55.7 અને 52.2, ચીન 67 અને 69, હિન્દુસ્તાન 58.5 અને 59.6, પાકિસ્તાન 57 અને 58, નેપાળ 52.9 અને 53.3. એકમાત્ર આંકડા પર આધારિત અભિગમ છે, બીજો એક માનવીય દ્રષ્ટિકોણ પણ છે. વિધવા સ્ત્રી લાંબુ જીવી શકે છે, વિધુર પુરુષ તરત જ હોલવાઈ જાય છે. શા માટે? પ્રશ્ન અનુકૂલન કે એડજસ્ટમેન્ટનો છે. સ્ત્રી પુરુષ કરતાં બદલેલી પરિસ્થિતિને વધારે જલ્દી સમજીને એડજસ્ટ કે અનુકૂળ થઈ શકે છે. મનોવિજ્ઞાન આ વિશેષતા સમજવાની કોશિશ કરે છે. સ્ત્રી પુરુષ કરતા વધારે નસીબવાળી છે અને પુરુષ સ્વભાવથી જ વધારે પુરુષાર્થવાદી છે. ઇતિહાસ, પરંપરા અને રૂઢિએ પુરુષ કે નરને કાર્ય સમાપ્ત કરીને તૂટી જવાનો રોલ આપ્યો છે અને સ્ત્રી એક સેતુની જેમ બે પેઢીઓને જોડતી રહે છે. સતત પરિમાણને સાતત્ય આપતા રહેવાનો નારીનો રોલ પ્રકૃતિએ બનાવ્યો છે, માટે એનામાં અનુકૂળ થવાની એક બુનિયાદી શક્તિ મૂકવામાં આવી છે. સ્ત્રીને માટે પરિસ્થિતિ ગમે ત્યારે ત્વરાથી બહુ જ હિંસક રીતે બદલાઈ શકે છે, માટે એ કિસ્મતમાં અને એના પરિણામ રૂપે ધર્મમાં અને ઈશ્વરમાં માનતી થઈ જાય છે. સ્ત્રીના જીવનમાં પુરુષ કરતા વધારે અસ્થિરતા અને અસલામતી છે, માટે એ જીવનભર સ્થિરતા અને સલામતીની બાબતમાં અત્યંત સજાગ, સચેત અને સતર્ક હોય છે. મનોવિજ્ઞાન પાસે બધા જ ઉત્તરો નથી અને દરેક સ્ત્રી એક જુદી મનુષ્ય વ્યક્તિ છે. સ્ત્રીએ આપણા સમાજોમાં નાની વયથી જ બીજાનો ખ્યાલ રાખવાની જવાબદારી નિભાવવાની હોય છે. ઘોડિયામાં રડતો નાનો ભાઈ સંભળાતો નથી, દૂધ ઉભરાઈ ગયું, તારું ધ્યાન ક્યાં છે, ચાલ બટેટાની છાલ ઉતેરી નાખ. આજકાલ છોકરીઓનો ખ્યાલ રાખવામાં આવે છે, નહીં તો છોકરીઓ જ્યાં સુધી કજિયા ન કરે ત્યાં સુધી એને એના હકનું પણ કુટુંબમાંથી મળતું ન હતું. આપણા કોઈ પણ મેળામાં કે ઉત્સવમાં જાઓ, ચગડોળમાં બેસવું છે કે બીજો આઈસ્ક્રીમ ખાવો છે કે રમકડું લેવું છે, કકડાટ, કજિયા, રડારોળ કરનાર પ્રમુખતઃ નાની છોકરી જ હોય છે. કારણ કે એ નાની જિંદગીના અનુભવે એને શીખવ્યું છે કે જ્યાં સુધી હું ધ્યાન નહીં કહેજું ત્યાં સુધી કોઈ મારા પર ધ્યાન આપતું નથી અને આપવાનું પણ નથી. સતત સમાનતાની વાતો કરતા ગરીબોના ઘરમાં સ્ત્રીઓ માટે જે સરાસર અસમાનતા અને ઘોર અન્યાય થાય છે એ અત્યંત નોંધપાત્ર છે. જે જુલ્મની વાતો કરે છે એ જ પોતાના જ પરિવારની સ્ત્રીઓ, બહેનો, બેટીઓને સૌથી વધારે મજૂરી કરાવે છે, સૌથી વધારે ત્રાસ આપે છે અને સૌથી વધારે ઉપેક્ષા પણ કરે છે. અમેરિકાના ડિઝનીલેન્ડમાં વિશ્વભરના અને અમેરિકાભરના બાળકો એમના માતા પિતા સાથે આવે છે અને હજારો લોભનીય વસ્તુઓ અને રમતો અને રાઇડ્સ એ બાળકો માટે આંખની સામે હોય છે. પણ મેં આખો દિવસ ફરીને એકાદ અપવાદ સિવાય એક પણ બાળકને રડતું નથી જોયું. આ ચમત્કારને મેં સામાજિક સંદર્ભમાં સમજવા પ્રયત્ન કર્યો છે. મને જે કારણ સમજાયું છે એ સાચું જ હોય એ જરૂરી નથી, પણ વિદેશી સમાજમાં નાની દીકરી અને નાના દીકરા વચ્ચે મા બાપનો પ્રેમ 25% અને 75% નથી, ત્યાં બંને માટે 50-50% પ્રેમ છે. એટલે અન્યાય બોધ થતો નથી, બંનેને સરખું મળે છે. બેટી અને બેટાનો આપણે ત્યાં એવો દેશી દંભ ફર્ક ત્યાં નથી. આપણે નાનપણથી જ છોકરી પર સૂક્ષ્મ જુલ્મ કરતા રહીને એનું એટલું બ્રેઇન વોશિંગ કરી નાખ્યું છે કે એને પણ ખબર છે કે એણે દૂધમાં સાકરની જેમ સાસરિયા સાથે હળીમળીને રહેવાનું છે. શોષિતની વેદનાને ત્યાગના ગંગાજળથી ધોયેલું સ્વચ્છ સ્ટીકર લગાડી આપવું એ આપણા દંભની ચરમસીમા છે. કુલને લાંછન સ્ત્રીઓથી જ લાગે છે, પુરુષોથી ક્યારેય લાગતું નથી, એ આપણું સગવડિયું બીજગણિત છે. અને છતાં પણ ભૂમિકાઓ બદલાતા રહેવું એ સ્ત્રીનું જન્મજાત કૌશલ્ય છે. એક છોકરી એકાએક યુવતી બની જાય છે અને છુપાવતા શીખી જાય છે. શરીરના બાહ્ય ફેરફારો અને શરીરની અંદરના ફેરફારો એ સ્ત્રીને માટે દુનિયાદારીના પ્રથમ શોખ છે.
ધીરે ધીરે એની સાથે અનુકૂળ થવું પડે છે. પરપુરુષની આંખોના બદલાતા ભાવોને સમજવા પડે છે. સ્ત્રીની તુલનામાં પુરુષે ભૂમિકાઓ બદલવાની હોતી નથી. પિયર અને સાસરું શબ્દો સ્ત્રીના જગતના છે. પુરુષ આંખો ઉખડીને બીજા જ પરિવેશ, પરિવાર, માહોલ, આબોહવા, નગર, દેશ, જ્ઞાતિ, સમાજ, ઘર, ભાષા, ખોરાક, સંબંધોમાં પુનઃસ્થાપિત થતો નથી. પુરુષનો ફક્ત બાથરૂમ બદલાઈ જાય તો એ કલબલ કરવા લાગે છે, જ્યારે સ્ત્રી સહજતાથી એક જિંદગી ઉતારીને બીજી જિંદગી પહેરી લે છે. આ અનુકૂલન, લગ્નને નિમિત્તે આવતું ભયંકર અનુકૂલન, પુરુષની અક્કલના પરિઘની બહારની વસ્તુ છે. સ્ત્રી એડજસ્ટ થઈ જાય છે અને આ એડજસ્ટમેન્ટના પાયામાં સ્વીકાર મુખ્ય છે. બદલાતી ભૂમિકા એ સ્ત્રીનું જીવન છે. હવે બે મમ્મીઓ છે, એક જે તું કહી શકાય એટલી પાસે છે છતાં દૂર છે, એ દેશમાં જેને પિયર કહેવાય છે. બીજી જેને તમે કહેવું પડે એટલી દૂર છે છતાં સતત આંખોની સામે છે, એ પ્રદેશમાં જેને સાસરું કહેવાય છે. માતા અને સાસુ બે છેડાઓ પરના બે વાસ્તવો છે. સાસુને માતાતુલ્ય ગણવાની દંભી સલાહોને તાર્કિક રીતે આગળ ખેંચીએ તો માતા પણ સાસુતુલ્ય બની શકે? ગૃહિણી રોજ સવારે કેટલી ભાષાઓ બોલે છે, કેટલા રોલ ભજવે છે? પતિ સાથે બેડરૂમમાં એક ભાષા, બહાર આવીને કિચનમાં સાસુ સાથે બીજી ભાષા, બેબીનું ટિફિન આપીને સ્કૂલે મોકલતા ત્રીજી ભાષા, સસરાને ચાનો કપ આપતા ચોથી ભાષા, નણંદ સાથે કોલેજની વાતો કરતા પાંચમી ભાષા, અને અડધો ડઝન ભાષાઓ અડધા કલાકમાં અડધો ડઝન વિભિન્ન વ્યક્તિઓ સાથે તે બોલી લે છે. રામકથાકાર મુરારીદાસે એકવાર સલાહ આપી હતી કે દરેક સાસુએ કૌશલ્યા અને દરેક વહુએ સીતા બનવું જોઈએ. મુરારીદાસની વાર્તાની કથા તદ્દન નિર્દોષ હોય છે, એટલે વિવાદનો કોઈ પ્રશ્ન હોય જ નહીં. માત્ર હકીકત એ છે કે સાસુ કૌશલ્યા અને વહુ સીતા રામાયણમાં બહુ સાથે રહ્યા નથી. એકાએક ભૂમિકાઓ બદલાય છે. ગર્ભાવસ્થા, સંતાનનો પ્રસવ, પત્નીમાંથી માતા અને ફરીથી એ જ અસ્તિત્વ ચક્ર, વહુમાંથી સાસુ, પછી વિધવા, પછી સ્ત્રી કેવી રીતે આટલી આસાનીથી ભૂમિકાઓ બદલી શકે છે? ક્લોઝ અપ. એ મુર્ગી બહુ સારી ન ગણાય જે તમારા ઘરમાં અવાજો કરે અને બીજાના ઘરમાં જઈને ઈંડા મૂકી આવે. આ એક કન્નડ કહેવત છે. તો આ હતી આજની કહાની, અને હું સ્પેશિયલ થેન્ક્સ કહીશ વિશાલભાઈ, જસ્મીનભાઈ અને ધવલભાઈને, અને કહાની આ ટીમને કે જેમની યુટ્યુબ ચેનલ પણ છે. અને આ પ્રોજેક્ટ એટલે સરાહનીય છે બીકોઝ અમારી જનરેશન અને હવેની જનરેશન જે ક્યાંક ને ક્યાંક આપણા ગુજરાતી સાહિત્ય, લિટરેચર અને સ્પેશિયલી આપણા ગુજરાત માટે આપણે બહુ નસીબ બનતા છીએ, ઇન્ડિયા નસીબ બનતું છે કે જેમણે બક્ષી સાહેબ જેવા એક લેખક આપણી ભૂમિ ઉપર હતા, અને એમના સાહિત્ય સાથે આપણે યંગ જનરેશનને અને આવનારી જનરેશનને ક્યાંક ને ક્યાંક કનેક્ટ કરી શકે એ માટેનો એમનો આ પ્રયાસ બહુ સરાહનીય છે. તો વધુમાં વધુ મિત્રો, આ કહાની આ ચેનલને યુટ્યુબ ઉપર આપણે સબસ્ક્રાઇબ કરીએ, લાઇક કરીએ અને શેર કરીએ, અને આવા જ પ્રયાસને આપણે બહુ સારી રીતના વધાવીએ. થેન્ક યુ.